અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના સુરપુર ગામે ગુલામ હુસેન કાંકરોલિયાની જમીન સર્વે નંબર 8 નવીન સર્વે નંબર 116 આવેલી છે. તેઓ જીવતા હોવા છતાં મરણનો દાખલો રજૂ કર્યા વિના તેમને મરેલા દર્શાવીને ભળતા નામથી નવ લોકો બિનખેડૂતમાંથી ખેડૂત બની ગયા હોવાનો આક્ષેપ કરી ત્રણ અરજદારો ગુલામ હુસેન કાંકરોલિયા, ગુલામ નબી પહોંચ્યા સિરાજ શેખ અરવલ્લી જિલ્લા કલેક્ટરને અરજી કરી આક્ષેપો કર્યા, જેમાં નવ વ્યક્તિ તારીખ 20/5/2020 ના રોજ હકપત્રકમાં દાખલ થયા છે. ગુલામ હુસેનભાઈ હાલમાં હયાત હોવા છતાં મરણનો દાખલો રજૂ કર્યા વગર જ નવ વ્યક્તિઓ વારસાઈ હકમાં દાખલ થઈ ગયા હતા. પટેલ ઇકબાલ હુસેન, ગુલામ નબી પટેલ ઇસ્માન ગની, ગુલામ નબી પટેલ અબ્દુલ કરીમ, ગુલામ નબી પટેલ મોહમ્મદ હનીફ, ગુલામ નબી પટેલ અબ્દુલ રહીમ, ગુલામ નબી પટેલ જુબેદા બેન, ગુલામ નબી પટેલ ફાતમા બેન, ગુલામ નબી પટેલ રૂકસાણા બેન, ગુલામ નબી જેઓ પ્રાથમિક દ્રષ્ટિએ ખોટી રીતે વારસાઈમાં દાખલ થયાનો કેસ અરવલ્લી જિલ્લા કલેક્ટરને રજૂઆતો થતા સુઓમોટો દાખલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. સરુપુરની જે સર્વે નંબર જૂનો સર્વે નંબર 8, નવો સર્વે નંબર 16, જે ગુલામ હુસેન ગફુરભાઈ કાંકરોલિયાના નામે ચાલે છે, તેમાં 20/5/2000 રોજ 8-9 ખેડૂતો, જેમાં ઇકબાલ હુસેન ગુલામ નબી, ઉસ્માન ગની ગુલામ નબી, અબ્દુર રહેમાન ગુલામ નબી, મોહમ્મદ ગુલામ નબી, મોહમ્મદ હનીફ ગુલામ નબી, ચાર બહેનો ફાતમા બેન ગુલામ નબી, જુબેદા બેન ગુલામ નબી, રૂકસાના બેન ગુલામ નબી, મુમતાજ બેન ગુલામ નબી, એ તેઓએ 20/5/2000 રોજે ખોટું પેઢી નામું બનાવી એમના સરનામ નતા લખાવ્યા. પાછળથી પેઢી નામોની તપાસ કરતા એમના સરનામ પાછળ પટેલ લખેલું નીકળ્યું. એ પેઢી નામો હું કલેક્ટરને આપી હતી. આ લોકોએ 20/5/2000 રોજથી ખોટા પેઢીનામું બનાવી ને એમને બોરડીની જમીન જે સર્વે નંબર 73 ખરીદી કરી હતી, એમાં જ સ્પષ્ટ એમના નવ નામો દાખલ કર્યા. ત્યારબાદ તેમને મોડાસાની સર્વે નંબર 215 જૂનો ને નવો 439 એ જમીન ખરીદી હતી. ત્યારબાદ તેમને સર્વે નંબર મોડાસાનો 212 જૂનો સર્વે નંબર 298/7/1 તેમને ખરીદ્યો હતો. ત્યારબાદ તેમને આવી જમીનો અદલા બદલી કરીને અન્ય હજી બી અન્ય જમીનો આ લોકોએ છે, પણ એ લોકો હજી જાણ કરતા નથી. ને આ લોકો જમીન કેપ્ચરિંગનો ઘણો મોટો ફાયદો ઉઠાવીને લોકોને હેરાન કર પરેશાન કરીને જમીનો પચાવવાનો એક ષડયંત્ર આ લોકોએ રચેલું છે. એમાં એક બીજા બે સર્વે નંબર હોધ્યા છે, એમાં 492 અને 493 નંબર, એ બે સર્વે નંબર મારા કને હાલ હયાત છે. હજી એમના પાસે કેટલા સર્વે નંબર છે એ લોકો હજી જાણ કરતા નથી. ને કલેક્ટરને ખાલી એમ દર્શાવે છે કે આ ખોટા માણસ ઊભા કરી ને આ ષડયંત્ર રચ્યું છે, પણ ખરેખર આ લોકો જમીન કેપ્ચરિંગના અંદર એટલા માહિર છે કે સર્વે નંબર 215 ના અંદર
जूनो नंबर अत्यारे नवो नंबर छे 439 तेमा 37 गुंटा आ लोको ए जमीन लीधेली તે 37 ગુંટા બીજાના નામે ટ્રાન્સફર કરી એમાં દુરાની તરીકે ટ્રાન્સફર કરેલી છે એ દુરાનીની એને કેજીપી ખોટી કેજીપી કરાઈને 37 ગુંટાની જગ્યાએ 49 ગુંટા જમીન કરાઈ છે એ બી મારા કને એનો પુરાવો છે 49 કરાઈને એને પોતે 55 ગુંટા જમીન પાખંડીની જમીન પચાઈ છે એમ એ બધી હાઈવેની મોકાની જમીનો જે એના અંદર પૈસા ઉભા થાય ને એ લોકોએ આપણે 16 દિવસે જમીનની કેજીપી કરાઈ નક્કી થઈ ને 22/1/16 દિવસે આપણે મુલતાની પીર મોહમ્મદના નામે ટ્રાન્સફર કરી અને એક મેઘરેજીના નામે ટ્રાન્સફર કરી એ પછી એ લોકોએ એ જમીન 21 ના રોજે શેઠ મોહમ્મદ જુબેરના નામે ટ્રાન્સફર કરી છે આવી રીતે ફેરબદલી એક જ ગ્રુપ ભેગું થઈને આવી જમીનો કેપ્ચરિંગ કરવાનું આ લોકોએ ષડયંત્ર અન્ય જો કલેક્ટર તપાસ કરે તો આ લોકોની એક ગેમ બનાવેલી છે તે એક ગેમ આખી મોડાસાના આજુબાજુની જે મોકાની જમીનો કેપ્ચરિંગ કરે છે ને ગરીબ લોકોના હક મારીને આજે ગુલામ હુસેન ગફુરભાઈ કાંકરોડિયા એક મામૂલી એવા ગરીબ વ્યક્તિ છે કે એક રૂપિયાનું ઝેરોસ કરાવી નહીં શકતા એ મારા પડોશી થતા એમને મને આ વસ્તુ બતાવી કે ભાઈ આવું છે તો હું કીધું ગુલામ હુસેનભાઈને એમ કીધું કે તમે ઓના માટે ખર્ચો થશે તમારે તો કીધું મારા ઘરે તો કોઈ પૈસો છે નહીં પછી એમને એક અમારે સરિયતી પ્રમાણે કે ગરીબનો હક તમારા કને અગર તાકાતથી અપાવો ને તાકાત હોય તો તમે તાકાતથી અપાવો અગર તમારા કને બોલીને અપાવવાનું હોય તો બોલીને અપાવો અગર તમારા કને તાકાત ના બોલવાની બી તાકાત ના હોય તો તમે એને દિલથી નફરત કરી દો એક ઇસ્લામિક તરીકેથી હું એમના પાછળ પડી ગયો ને આ લોકો મારા સાથે ઘણી એ કરે છે કે આજે તને ગુંડાના હવાલે સોપારી અપાવીને તમને મરાઈ નાખ્યો છું તો આ મને કલેક્ટરને મારી એક નમ્ર વિનંતી છે કે આવા લોકોને સખ્તમાં સખ્ત સજા થવી જોઈએ.